નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે। ચલો તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 બાયોલોજીમાં પ્રકરણ નંબર 10 માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો એમાં આપણે છેલ્લો ટોપિક જોતા હતા ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો। तो विद्यार्थी मित्रों, औद्योगिक उत्पादन में सूक्ष्मजीवों में આપણે આથમણ પ્રક્રિયા વિશે સમજ્યા। આજે આપણે ઔદ્યોગિક ઉત્પાદન માં બીજો મુદ્દો પ્રતિજૈવિક દ્રવ્યો એટલે કે એન્ટીબાયોટિક્સ એ દ્રવ્યો જેને આપણે એન્ટીબાયોટિક્સ તરીકે ઓળખીએ છીએ એના વિશે આપણે સમજીએ। સૂક્ષ્મજીવો દ્વારા આ પ્રતિજૈવિક દ્રવ્યોનું ઉત્પાદન 20મી સદીની અત્યંત મહત્વપૂર્ણ શોધ માનવામાં આવે છે। સમજો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે જુઓ કે આપણું જીવન દવાઓ દ્વારા ચાલે છે। એટલી અઢળક દવાઓ દ્વારા, મેડિસિન દ્વારા આપણે જીવન જીવીએ છીએ અને એમાં દરેક રોગના ઈલાજ માટે આપણે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ કરીએ છીએ। આ દુનિયામાં હજારો ટન કહી શકાય એટલી ક્વોન્ટિટીમાં એન્ટીબાયોટિક દ્રવ્યો વપરાય છે। માનવ સમાજના કલ્યાણ માટે આ એક સૌથી મોટી ઉપલબ્ધિ માનવામાં આવે છે। અને આ જે એન્ટીબાયોટિક શબ્દની જે શરૂઆત થઈ એ શબ્દ ગ્રીક ભાષાનો શબ્દ છે। એન્ટી એ ગ્રીક શબ્દ છે, એનો અર્થ થાય છે વિરુદ્ધ। એન્ટી એનો અર્થ થાય છે વિરુદ્ધ। કઈ ભાષા છે? ગ્રીક ભાષા। અને બાયો નો અર્થ થાય છે જીવન। બાયો નો અર્થ થાય છે જીવન। તો વિદ્યાર્થી મિત્રો, આ બંને શબ્દોના સમન્વયથી જે શબ્દ બને છે એને જીવન વિરુદ્ધ, શું? જીવન વિરુદ્ધ, અગેન્સ્ટ, કોના અગેન્સ્ટ? લાઈફ ના અગેન્સ્ટ, એટલે કે અગેન્સ્ટ લાઈફ કોઝ છે। અને સજીવો દ્વારા થતા રોગોના સંદર્ભમાં કહી શકાય છે। મતલબ લાઈફ જીવનના અગેન્સ્ટ, જીવન જીવવાના નહીં, જે સજીવો દ્વારા આપણને રોગો થાય છે એના અગેન્સ્ટ લડવા માટે। જ્યારે મનુષ્યના સંદર્ભમાં તેઓ જીવન વિરુદ્ધ નહીં પરંતુ પૂર્વ જીવન માનવામાં આવે છે, પ્રો લાઈફ માનવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, પ્રતિજૈવિક દ્રવ્યો એક પ્રકારના રસાયણ છે। આ પ્રતિજૈવિક દ્રવ્યો શું છે? રસાયણ છે। શું છે? રસાયણ છે, કેમિકલ છે, જેનું નિર્માણ કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા કરવામાં આવે છે। અને આ સૂક્ષ્મજીવો દ્વારા જે કેમિકલ, આ રસાયણો, જે દવાઓ બનાવવામાં આવે છે એ દવાઓ બીમારી માટે કેટલીક જીવનને પરેશાન કરતી તકલીફો, રોગોના ઈલાજ માટે વાપરવામાં આવે છે। અને રોગ સર્જનારા જે જીવાણુઓ છે એને મારવામાં, એટલે કે એવા સૂક્ષ્મજીવો જે રોગકારકો છે એને નાશ કરવામાં રસાયણનો ઉપયોગ થાય છે। અથવા તો રોગકારક સજીવોની વૃદ્ધિને મંદ પાડવામાં આનો ઉપયોગ થાય। અત્યારે જે મહામારી ચાલી રહી છે કોરોના વાયરસને મારવા માટે આપણા વિશ્વમાં, આપણા દેશમાં જુદી જુદી ઇન્ડસ્ટ્રીઓ દ્વારા, મેડિકલ સાયન્સ દ્વારા અલગ અલગ રસી બનાવવામાં આવે છે। એ રસીઓ પણ વિદ્યાર્થી મિત્રો કેમિકલ છે, રસાયણ છે। અને એ રસીઓમાં પણ સૂક્ષ્મ જીવોની મદદથી બનાવવામાં
મંદ પાડવામાં અથવા તેને મારી નાખવા માટે તો સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી એન્ટીબાયોટિક જેનું નામ છે પેનિસિલિન. આ તમે નામ ધોરણ 9 માં પણ સાંભળ્યું છે. પેનિસિલિન નામની રસી અથવા તો પેનિસિલિન નામની એન્ટીબાયોટિક થી તમે પરિચિત. શું તમે જાણો છો સૌપ્રથમ શોધાયેલી એન્ટીબાયોટિક કોણ છે? પેનિસિલિન છે. તો સૌપ્રથમ એલેક્ઝાન્ડર ફ્લેમિંગે આની શોધ કરી અને એન્ટીબાયોટિકની શોધક તરીકે સૌપ્રથમ જો કોઈને શોધ્યું કે કોણે શોધ્યું? એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે સૌપ્રથમ પેનિસિલિનની શોધ કરી. અને તેની શોધ શું અનાયાસે થઈ હતી? તમને સવાલ કરવામાં આવે છે. નહીં, એના ઉપર ઘણા બધા પ્રયોગો કરવામાં આવ્યા. જ્યારે સ્ટેફાઇલોકોકાઈ બેક્ટેરિયા પર કાર્ય કરી રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે ધોયા વગરની એક સંવર્ધિત પ્લેટ, જ્યારે એલેક્ઝાન્ડર ફ્લેમિંગ સ્ટેફાઇલોકોકસ આજે બેક્ટેરિયા ઉપર એક પ્રયોગ કરી રહ્યા હતા, કાર્ય કરી રહ્યા હતા. અને એ સમય દરમિયાન એમણે જોયું કે જે પ્લેટમાં ધોયું નથી, ધોવડાયું નથી એવી સંબંધિત પ્લેટ પર મોલ્ડ ઉત્પન્ન થઈ. મતલબ કે આ પ્લેટ છે, આ સ્ટેફાઇલોકોકસનું સંબંધિત માધ્યમ દ્વારા એનો ઉછેર કરી રહ્યા હતા અને એના ઉપર કાર્ય કરી રહ્યા હતા પ્રયોગો દ્વારા. આ પ્લેટ સાફ સફાઈ વાળી હતી અને આ પ્લેટ સફાઈ વાળી નહોતી. અને એના ઉપર આ તો ખાલી ઉદાહરણ તરીકે તમને સમજાવવા માટે કે મોલ્ડ ઉત્પન્ન થઈ હતી. મોલ્ડ શું છે? ફોગ છે. જ્યાં સ્ટેફાઇલોકોકાઈ વૃદ્ધિ પામી શક્યા નહીં, મતલબ જ્યાં મોલ્ડ ઉત્પન્ન થઈ હતી એ જગ્યાએ જેમ આ સ્ટેફાઇલોકોકસ બધે વૃદ્ધિ પામ્યા, આ વિસ્તારમાં સ્ટેફાઇલોકોકસ વૃદ્ધિ પામી શક્યા નહીં અને એ પ્લેટ ઉપર સ્ટેફાઇલોકોકસની બરાબર વૃદ્ધિ ના થઈ. મતલબ સ્ટેફાઇલોકોકસ પોતાની વૃદ્ધિ કરી શક્યા નહીં. એમણે નોંધ્યું કે મોલ્ડ દ્વારા ઉત્પન્ન થતા રસાયણના કારણે આવું થયું હશે. સ્વાભાવિક છે કે જ્યારે તમે બે પ્લેટ લો, એક પ્લેટ ધોયેલી છે, સાફ સફાઈ વાળી છે, એમાં કોઈ મોલ્ડ કે કશું નથી, એના પર સ્ટેફાઇલોકોકસની વૃદ્ધિ થઈ. અને એક ધોયેલી નથી જેના ઉપર કંઈક મોલ્ડ ઉત્પન્ન થયેલી છે, એના ઉપર જ્યારે સ્ટેફાઇલોકોકસની વૃદ્ધિ કરવાની કોશિશ કરી ત્યારે વૃદ્ધિ થઈ નહીં. તેમણે નોંધ્યું કે આ જે મોલ્ડ છે એ મોલ્ડના કારણે થયું હશે. મતલબ આ મોલ્ડ કંઈક તો એવું પેદા કર્યું હશે કે જેના કારણે આ થયું. પછી એમણે એ મોલ્ડ એ જે પેનિસિલિયમ નોટેટમ નામની ફૂગ હતી. કઈ મોલ્ડ હતી? એ મોલ્ડ કઈ હતી? પેનિસિલિયમ નોટેટમ આ મોલ્ડનું નામ છે. અને એ મોલ્ડમાંથી એ મોલ્ડ જે રસાયણ સર્જતું હતું એ રસાયણનું નામ એમણે શું આપ્યું? પેનિસિલિન. શું આપ્યું? પેનિસિલિન. મતલબ કે પેનિસિલિન એ રસાયણને એમણે નામ આપ્યું અને એ રસાયણનું નામ એને કેમ પેનિસિલિન આપ્યું? કારણ કે જે મોલ્ડ હતી, મોલ્ડ કઈ હતી? પેનિસિલિયમ નોટેટમ નામની મોલ્ડ હતી, એટલે ફૂગ હતી. તેના ઘણા સમય પછી અર્નેસ્ટ ચેન અને હાવર્ડ ફ્લોર આ જે વૈજ્ઞાનિકો હતા એમણે એક તીવ્ર ક્ષમતા ધરાવતી ઉપયોગી એન્ટીબાયોટિક તરીકે પ્રસ્થાપિત કરી, એના ઉપર પ્રયોગો કરી અને એલેક્ઝાન્ડર ફ્લેમિંગના સંશોધન પર વધારે ભાર આપી અને આને એક સુનિશ્ચિત એન્ટીબાયોટિક બનાવ્યું. આ એન્ટીબાયોટિકનો ઉપયોગ બીજા વિશ્વયુદ્ધમાં જ્યારે અમેરિકન સૈનિકોના સારવાર માટે વ્યાપક
એટલે કે વિશાળ પ્રમાણમાં મદદ કરવામાં આવી. ફ્લેમિંગ, ચેન અને ફ્લોરેને આ સંશોધન માટે 1945 માં નોબેલ પારિતોષિક એટલે કે નોબેલ પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં પણ આવ્યા હતા. તો પેનિસિલિન પછી અન્ય એન્ટીબાયોટિક્સને પણ અન્ય સૂક્ષ્મજીવોમાંથી મેળવવામાં આવ્યા. જુદા જુદા વૈજ્ઞાનિકો દ્વારા જુદી જુદી ઘણી બધી એન્ટીબાયોટિક દવાઓ બનાવવામાં આવી. કેટલાક એન્ટીબાયોટિક્સના નામ તેમજ તેઓના સ્ત્રોત વિશે આપણે જણાવી શકીએ છીએ અથવા તો આપણે જાણી શકીએ છીએ. આપણે ઘણી વખત નામ સાંભળ્યા પણ હશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્લેગ જેવી બીમારી છે, કાળી ખાંસી ઉડાડ્યું છે એટલે કે વૂફિંગ કફ કહેવાય છે, ડિફ્થેરિયા જેને ગલગોટું ગાલ કચોળિયું કહીએ છીએ, તથા રક્તપિત્ત જેને કુષ્ઠ રોગ કહીએ છીએ, અંગ્રેજીમાં એને લેપ્રસી કહેવાય છે. આવા ભયાનક રોગો જેને કારણે વિશ્વમાં લાખો લોકો મર્યા છે, તેઓના ઉપચાર માટે એન્ટીબાયોટિક્સ દ્વારા આ રોગની સારવારમાં સુધારો પણ થયો છે અને લેપ્રસી જેવા રોગો દૂર થયા છે. આજે આપણે એન્ટીબાયોટિક્સ વિનાના વિશ્વની કલ્પના પણ કરી શકતા નથી, કારણ કે તમારા એક ઘરમાં 5 મેમ્બરમાં પણ જો એન્ટીબાયોટિક્સ ના મળે તો આવું જીવનની આપણે કલ્પના ના કરી શકીએ, કારણ કે આપણા જીવનના દરેક સમયે આવા એન્ટીબાયોટિક્સની જરૂરિયાત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે ઔદ્યોગિક ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોમાં બીજો મુદ્દો પ્રતિજૈવિક દ્રવ્યો વિશે. ત્રીજો રસાયણો, ઉત્સેચકો અને અન્ય જૈવિક સક્રિય અણુ વિશે પણ આપણે સમજવાનું છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજીશું. તો આજનો લેક્ચર આપણે પૂરું કરીએ છીએ. થેન્ક યુ. અને વાંચવાનું છે, આ દરેક ઉદાહરણ અને વૈજ્ઞાનિકના નામો યાદ રાખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું.